કોઈ પણ માવા, મલાઈ કે ફૂડ કલર વગર આજે બનાવીએ હૈદરાબાદની શાન એવી હૈદરાબાદી ખીર. આ ખીર એટલી ઘટ્ટ અને ક્રીમી બનશે કે તમે રબડી તો ભૂલી જ જશો. આ માત્ર ખીર નથી પણ એક શાહી ડેઝર્ટ છે જે ખાનારાના મનમાં એક છાપ છોડી જશે. અને દૂધને ઘટ્ટ અને ક્રીમી બનાવવા માટે આપણે વાપરીશું એક ખાસ ટ્રીક. ખૂબ જ હેલ્ધી, ખૂબ જ ટેસ્ટી અને ફરાળી તો ખરી જ. તો ચાલો બનાવીએ હૈદરાબાદી ફરાળી ખીર. ખીર બનાવવા માટે 1/2 લીટર આશરે દૂધ લેશું અને એમાં સ્વાદ અનુસાર સાકર નાખીશું. ખાંડ પણ લઈ શકાય. 4 ચમચી જેટલા સાબુદાણા લઈ અને એને આપણે ધીમી આંચ પર 1 મિનિટ માટે શેકી લઈશું અને શેક્યા પછી એને થોડી વાર સુધી ઠંડા થવા દઈશું. સાબુદાણા ઠંડા થયા પછી મિક્સચર જારમાં લઈ અને એને ક્રશ કરી અને એનો પાવડર બનાવી લઈશું. સાબુદાણાને શેકવાથી એનો પાવડર સારી રીતે થઈ શકશે. 7 થી 8 જેટલા કાજુ લઈ એને પણ આપણે મિક્સર જારમાં પલ્સ મોડમાં ક્રશ કરી લઈશું જેથી તેમાંથી તેલ ન છૂટે. કાજુના પાવડરમાં 1 ચમચી સાબુદાણાનો પાવડર એડ કરી મિક્સ કરી અને થોડું દૂધ ઉમેરશું અને મિક્સ કરશું જેથી પેસ્ટ છે એ સારી બને અને ગઠ્ઠા ના પડે. અહીં દૂધ છે એ નોર્મલ અથવા તો ઠંડુ લેવાનું છે. અને દૂધને ઘટ્ટ કરવા માટેની આ છે એક ખાસ ટ્રીક જેમાં આપણે સાબુદાણાનો પાવડર અને કાજુના પાવડરની જે પેસ્ટ બનાવી છે એ ધીરે ધીરે કરી અને દૂધમાં ઉમેરશું જેથી ગઠ્ઠા ન રહે. એ સાબુદાણાની ખીરને એક ઘટ્ટ ટેક્સચર આપશે અને કાજુ તેને એક રીચ અને નટી ફ્લેવર આપશે. સ્વાદ પ્રમાણે કેસર અને એલચી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. જો સાબુદાણાનો પાવડર ન હોય તો સાબુદાણાને અડધો કલાક પલાળીને પણ વાપરી શકાય પણ પાવડરથી ખીર જલ્દી ઘટ્ટ બને છે. ગરમી મળતા જ સાબુદાણામાં રહેલું સ્ટાર્ચ જિલેટિન થઈ જાય છે જે દૂધને નેચરલી થીક બનાવે છે અને ખીર ગાઢ થાય છે પણ ચીકણી લાગતી નથી. કાજુ પાવડરમાં રહેલા નેચરલ ફેટ્સ દૂધ સાથે મિક્સ થાય છે જે ખીરને આપે છે રીચ, મખમલી અને રોયલ ફીલ. આપણે આશરે અડધો કપથી થોડુંક ઓછું પનીર લઈએ અને એમાં અડધી ચમચી સાબુદાણાનો પાવડર અને 1/4 ચમચી જેટલો તપકીરનો લોટ ઉમેરીએ અને એને સારી રીતે મિક્સ કરી મસળી લઈએ અને નાના એમાંથી પનીરના આપણે બોલ્સ બનાવીએ. આ બોલ્સને આપણે પાણીમાં ઉકાળી લઈએ. થોડી વારમાં જ આ બોલ્સ પાણીમાં ઉકળી અને સાઇઝમાં મોટા થઈ જશે અને એકદમ સોફ્ટ અને સ્પંચ જેવા બની જશે જે દરેક બાઇટમાં મજા લાવી દેશે. પાણી ગરમ થયા પછી પનીરના બોલ્સને આ રીતે પાણીમાં એડ કરવાના છે. પનીર બોલ્સની વાત કરીએ તો પનીરમાં રહેલું મિલ્ક પ્રોટીન ગરમીમાં પણ પોતાનો શેપ જાળવી રાખે છે એટલે બોલ્સ તૂટતા નથી અને ખીરની અંદર પણ નરમ રહે છે. પનીર બોલ્સ તૈયાર થઈ જાય એટલે આપણે એને ઠંડા પાણીમાં અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે તૈયાર કરીએ આપણે હૈદરાબાદી ખીરની સ્પેશિયાલિટી જેનાથી બને છે એ દૂધીની છીણ. એક નાની સાઇઝની આપણે દૂધી લઈએ જેની છાલ કાઢી અને આ રીતે આપણે કટ કરી લઈશું. હંમેશા દૂધી કૂણી પસંદ કરવી અને તેની વચ્ચેનો બીવાળો ભાગ છે એ આપણે કાઢી લઈએ. રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને દૂધીને છીણી લેવાની છે. અહીં છીણ આપણે એકદમ જ પતલી કરશું જેથી દૂધી છે ઝડપથી ચડી જાય. હવે દૂધીમાંથી આ રીતે વધારાનું એક્સ્ટ્રા બધું જ પાણી આપણે કાઢી નાખશું. એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ ઘી ગરમ થઈ ગયા પછી પેનમાં આ રીતે ઘીને આપણે ફેલાવી દઈશું જેથી દૂધીની છીણ છે એ ચોંટી ના જાય. તેમાં છીણેલી દૂધી એડ કરીશું અને ધીમા તાપે ખમણેલી દૂધીને ઘીમાં સાંતળી લઈશું જેથી તેનો કાચો સ્વાદ નીકળી જાય. અને દૂધી ચડી ગયા પછી તેમાં આશરે અડધો કપ જેટલો દૂધ ઉમેરશું અને આ સ્ટેજ ઉપર આપણે દૂધમાં દૂધીને થોડીવાર માટે ઉકાળશું. જ્યારે આપણે દૂધીને દૂધમાં ધીમે તાપે ઉકાળીએ છીએ ત્યારે દૂધીના ફાઇબર્સ નરમ પડે છે અને દૂધના પ્રોટીન સાથે જોડાઈને ખીરને આપે છે એક સ્મૂથ ટેક્સચર. એમાં સ્વાદ પ્રમાણે આપણે સાકર ઉમેરશું અને ઉકળી ગયા પછી આપણે જે ઘટ્ટ દૂધ બનાવેલું હતું એ આપણે એમાં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. એમાં થોડીક બદામની કતરણ એડ કરીશું અને જે પનીર બોલ્સ બનાવેલા છે એને ધીમે ધીમે એડ કરશું અને ધીરેથી એને હલાવશું જેથી પનીર બોલ્સ તૂટી ના જાય.
પનીર બોલ્સ એડ કર્યા પછી પણ આપણે 2 થી 3 મિનિટ માટે ખીરને ઉકાળશું, જેથી પનીરમાં પણ એનો ટેસ્ટ છે દૂધનો એ ચડી જાય. તૈયાર છે હૈદરાબાદી સ્ટાઇલની રીચ, થીક અને સુપર ક્રીમી દૂધની ખીર વિથ પનીર બોલ્સ.